સંખ્યા અને સંખ્યા પદ્ધતિ પ્રકરણમાં આગળનો પોઈન્ટ છે કે 2 થી માંડીને 100 સુધી. આના પહેલા આપણે શીખ્યા હતા કે 2 થી 100 શું લેવા લીધા તો કે એક એવી સંખ્યા છે કે જે એકેયમાં સમાવેશ પામતી નથી. શેમાં સમાવેશ નથી પામતી તો કે અવિભાજ્ય સંખ્યા અથવા તો વિભાજ્ય સંખ્યા બેમાંથી એકેયમાં આવતી નથી. એટલા માટે આપણે ક્યાંથી લીધી છે તો કે 2 થી લીધી. 2 થી 100 સુધીમાં કુલ કરીને 25 એવી સંખ્યા છે કે જેને ભાગી શકાતી નથી. 25 સંખ્યા કેવી છે જેને ભાગી શકાતી નથી. ત્યાર પછી બાકી રહેલી 74 સંખ્યાઓ એવી છે કે જેને ભાગી શકાય છે, જે સંયુક્ત સંખ્યા છે, જેને વિભાજ્ય સંખ્યા કહેવાય. ત્યાર પછી એક એવી સંખ્યા છે કે વિશિષ્ટ છે. ટૂંકમાં આપેલી 1 થી માંડીને 100 સુધીની સંખ્યા, 1 થી 100 સુધીની સંખ્યા છે એમાં 25 અવિભાજ્ય સંખ્યા, 74 વિભાજ્ય સંખ્યા અને એક વિશિષ્ટ સંખ્યા, એમ કરીને કુલ કેટલી સંખ્યા થઈ ગઈ 100 સંખ્યા. તો 1 થી 100 સુધીના આપણી પાસે અંકો કેટલા હોય તો કે 100 હોય. એટલા માટે 1 થી 100 સુધીની સંખ્યાના 3 ભાગ પડે છે. ત્યાર પછીનો પોઈન્ટ છે કે જોડ મૂળ સંખ્યા. કેવી સંખ્યા? જોડ મૂળ સંખ્યા. જોડ મૂળ સંખ્યા કોને કહેવાય કે બે સંખ્યા વચ્ચેનો તફાવત છે એની 2 હોવો જોઈએ. કેટલો હોવો જોઈએ? 2 એટલે કે બાદબાકી 2 હોવું જોઈએ. 5 માંથી 3 કાઢો કેટલા વધે? 5 માંથી 3 કાઢો 2 વધે. 13 માંથી 11 કાઢો કેટલા વધશે? 31 માંથી 29 કાઢો કેટલા વધશે? 2. તો આ જે બધી સંખ્યાઓ છે ને એને મૂળ અવિભાજ્ય સંખ્યા ઓની જોડીમાં સંખ્યાનો તફાવત કેટલો રહે છે? 2 નો તફાવત છે. જે સંખ્યાનો તફાવત 2 હોય પણ ખાસ યાદ રાખવાનું કે સંખ્યા કેવી હોવી જોઈએ? મૂળ અવિભાજ્ય સંખ્યા હોવી જોઈએ. અવિભાજ્ય સંખ્યાનું આપણે કોષ્ટક હમણાં ફરી વખત જોઈએ એટલે આપણને ખબર પડી જશે. બરાબર? ત્યાર પછી 2 ના તફાવત વાળી આવી જેટલી મૂળ સંખ્યાઓ છે એ મૂળ સંખ્યાઓની જોડીને કેવી જોડી કહેવાય તો કે જોડ મૂળ સંખ્યાઓની જોડી કહેવાય અથવા જોડ મૂળ સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? જોડ મૂળ. ફરી વખત સમજાવું કે જે સંખ્યાનો તફાવત 2 હોય, તફાવત એટલે બાદબાકી થાય, તો બાદબાકી કેટલું હોવું જોઈએ અંશભાઈ? 2 હોવું જોઈએ. કેટલું હોવું જોઈએ? 2. જે સંખ્યાનું બાદબાકી 2 હોય એવી સંખ્યાની જોડીને જોડ મૂળ સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? જોડ મૂળ. ત્યાર પછી એવું કહે છે કે 2 થી માંડીને 100 સુધીની સંખ્યા આપણે લઈએ તો કુલ કરીને 8 જોડી એવી છે કે જે જોડ મૂળ છે. કેટલી જોડ છે? 8. કુલ કરીને 8 જોડી એવી છે કે જે જોડ મૂળ સંખ્યાઓ છે. સમજાય છે? જોડ મૂળ સંખ્યાઓ કેટલી છે તો કે આવી રીતે જેનો તફાવત 2 મળે એને જોડ મૂળ સંખ્યા કહેવાય. અને એવી કુલ કરીને 8 જોડી છે પણ કેટલામાં તો કે 2 થી 100 સુધીની સંખ્યા છે ને એમાં. તો સમજાય જોડ મૂળ સંખ્યા કોને કહેવાય? સમજાય બધાને? ત્યાર પછી છે જોડ મૂળ સંખ્યા એટલે 2 નો તફાવત હોય. બરાબર? કે જે 2 સંખ્યાઓ આપી છે એ બંને સંખ્યા વચ્ચે તફાવત કેટલો હોવો જોઈએ? 2 નો. હવે બીજો પોઈન્ટ છે સહમૂળ સંખ્યા. જોડ મૂળ સંખ્યા અને સહમૂળ સંખ્યા. જોડ મૂળ સંખ્યા એટલે તફાવત 2 અને સહમૂળ સંખ્યા એટલે બંને સંખ્યાનો અવયવ સામાન્ય અવયવ 1 હોવો જોઈએ. અવયવ કોને કહેવાય? આપણે નિસરણી કરતા શીખ્યા હતા આવડે બધાને? તો કે જો 2 સંખ્યાનો સામાન્ય અવયવ 1 હોય તો તે સંખ્યાઓને સહમૂળ સંખ્યા અથવા બીજું નામ શું આપ્યું? સાપેક્ષ. જો યાદ રાખવાનું, કાં તો સહમૂળ સંખ્યા કહેવાય અથવા તો સાપેક્ષ સંખ્યા કહેવાય. સાપેક્ષ મૂળ સંખ્યા અથવા સહમૂળ સંખ્યા. સમજાય છે? હજી એક વખત કહો કે 2 સંખ્યાનો સામાન્ય અવયવ 1. અવયવ કેવી રીતે મેળવવાના? 12 ના અવયવ લેવા હોય તો 1 12 આવડે કે ન આવડે? 2 6 3 4 4 13 6 2 અને 12 1 અને 12. બરાબર? 10 સુધી ચાલો એટલે લગભગ બધી સંખ્યા આવી જાય. હવે કઈ કઈ સંખ્યા આપણને 12 ના અવયવ મળે એવું કેવું હોય તો અહીં લખી નાખો 1 2 3 4 6 અને 12.
તો આવી રીતે અવયવ મેળવવાનો. તો જે બે સંખ્યાઓ આપી છે એ સંખ્યાનો સામાન્ય અવયવ કેટલો હોવો જોઈએ? 1 હોવો જોઈએ. હવે જોઈએ તો બે આપણને જોડી આપી છે. આ તો મેં તમને અવયવ શીખવાડવા માટે આવું લખ્યું. નિસરણીની રીતે લખો તો ક્યારેક અમુક અવયવ નહીં આવે. યાદીની રીતે લખશો તો બધા અવયવ આવી જશે. અહીંયા આપેલી સંખ્યા 3. 3 ના અવયવ મેળવીએ. 1 ગુણ્યા 3, 3 એકા 3 ગુણ્યા 1, 3 એકા. હવે 3 ના બીજા કોઈ અવયવ પડે? 3 બીજા એક ઘડિયામાં આવે? દાખલા તરીકે 8 છે તો કયા કયા ઘડિયામાં આવશે? હાલો કોણ કહે છે 8 કયા કયા ઘડિયામાં આવશે? જયરાજ? 1 ના ઘડિયામાં, 4 ના ઘડિયામાં, 8 ના ઘડિયામાં, 2 ના ઘડિયામાં, બધે આવે ને. એવી રીતે 3 વિચારો, 3 કયા કયા ઘડિયામાં આવશે? કુશલભાઈ? 1 ના ઘડિયામાં, 3 ના ઘડિયામાં. કેટલા ઘડિયામાં આવ્યા? માત્ર 2 ઘડિયામાં આવ્યા કે ન આવ્યા? એવી જ રીતે હજી એક સંખ્યા લઈ લઈએ. બીજી જોડની સંખ્યા આપી છે. કઈ આપી છે? 4. 4 ના અવયવ. 1 ગુણ્યા 4. પેલો અવયવ એક સાથે હોય અને હોય જ તે ઈ યાદ રાખવાનું. સમજાય છે પ્રતીક? એક છે ને એ બધાનો અવયવ હોય. કેમ કે એક છે ને કોઈ હારે ભેદભાવ રાખતો નથી. એ બધી સંખ્યા હારે આવે. એટલે 1 4 4, 2 2, 4 એકા. આટલા અવયવ થયા. હવે આ સિવાય 4 એકી ઘડિયામાં આવતા હોય તો કયો આવે? એકી ઘડિયામાં ના આવે ને. આટલા ઘડિયામાં આવે ને. હવે જો આ બંને સંખ્યાના આપણે અવયવ લખી લઈએ તો 3 ના અવયવ કયા કયા મળ્યા? 1 3. 2 જ મળ્યા કે ન મળ્યા? 4 ના અવયવ કયા કયા મળશે? 1 2 4. 1 2 4. હવે સામાન્ય અવયવ લેવાના છે. સામાન્ય એટલે બેયમાં સરખું હોય એવું. 3 અને 4 ના સામાન્ય અવયવ કયા કયા અવયવ સામાન્ય છે? જે બંનેમાં હોય અને સરખા હોવા જોઈએ. ખુશી? 1. માત્ર એક જ છે જે બંનેમાં છે. જો 3 આમાં છે, આમાં છે. 2 અને 4 આમાં છે, આમાં છે. તો કોણ આમાં છે? 1. તો આ કેવી સંખ્યા થઈ? તો કે સહમૂળ સંખ્યા થઈ. કેમ સહમૂળ સંખ્યા થઈ? તો કે સહમૂળ સંખ્યાની વ્યાખ્યા વાંચો જોઈએ કે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ. આ બે સંખ્યા એનો સામાન્ય અવયવ કેટલો મળે? 1. જો 1 મળતો હોય તો તે સંખ્યા હોય. કેવી સંખ્યા કહેવાય? સહમૂળ સંખ્યા અથવા તો સાપેક્ષ મૂળ સંખ્યા. આપણે સહમૂળ સંખ્યા યાદ રાખવાની. કેવી સંખ્યા કહેવાય? સહમૂળ સંખ્યા. તો આ 3 અને 4 કેવી સંખ્યા કહેવાય? તો કે સહમૂળ સંખ્યા. કહેવાય કે ન કહેવાય? બંનેનો સામાન્ય અવયવ એક છે ને. જેનો સામાન્ય અવયવ 1 હોય એને કેવી સંખ્યા કહેવાય? સહમૂળ સંખ્યા. બરાબર. પછી એવી જ જોડી આપી છે 8 અને 9 ની. એના તમે અવયવ પાડશો એટલે એમાં પણ તમને આવા અવયવ મળશે. સમજાય છે? તો એ સંખ્યાઓને કઈ સંખ્યા કહેવાય? સહમૂળ સંખ્યા. ત્યાર પછી એમ કીધું છે 35 અને 36 નો સામાન્ય અવયવ 1 છે. કેટલો છે? 1. જે સંખ્યાનો સામાન્ય અવયવ 1 હોય એ સંખ્યાને સહમૂળ સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? સમજાય? સહમૂળ સંખ્યા. બીજું એ કે બે ક્રમિક સંખ્યાઓ આપી છે ને, કોઈ પણ બે ક્રમિક સંખ્યા કોને કહેવાય? જો એ કહી દઉં તમને. બે ક્રમિક સંખ્યા. ક્રમિક એટલે એક પછી તરતની આવતી સંખ્યા એને ક્રમિક સંખ્યા કહેવાય. જેમ કે 3 4 આને ક્રમિક કહેવાય. 5 6 આને ક્રમિક કહેવાય. 7 8 આને ક્રમિક કહેવાય. 14 15 આને ક્રમિક કહેવાય. સમજાય છે? ક્રમિક એટલે એના પછીની તરતની સંખ્યા. 16 17 આ ક્રમિક સંખ્યા કહેવાય. પછી એમ કે બે એકી ક્રમિક સંખ્યા. કેવી સંખ્યા? એકી ક્રમિક સંખ્યા. ખાલી એકી સંખ્યા નહીં. એકી સંખ્યા કહેતો 1 2 સોરી 1 3 5 7 એ એકી સંખ્યા કહેવાય. સમજાય છે? પણ એમ કે બે એકી ક્રમિક સંખ્યા. ક્રમિક એટલે 1 એના પછીની એકી સંખ્યા કઈ? 3. પછી એમ કે 3 એના પછીની એકી 5 5 એના પછી આવી રીતે આ બધી એકી ક્રમિક એકી સંખ્યા કહેવાય. કેવી? ક્રમિક એકી સંખ્યા. એક પછી તરતની બીજી ક્રમિક એકી. બેકી ક્રમિક સંખ્યા. બેકી ક્રમિક સંખ્યા એટલે જેમ કે 2
તો 2 પછી તરત કઈ બેકી સંખ્યા આવે? 4. તો એના પછીની બેકી સંખ્યા 6. પછીની બેકી સંખ્યા 8. આવી રીતે ટૂંકમાં આને ક્રમ વાઇઝ લેવો એટલે એને ક્રમિક સંખ્યા કહેવાય. સમજાય? આવડશે બધાને? ત્યાર પછી છે વિશિષ્ટ અંક વાળી મોટામાં મોટી સંખ્યામાં પ્રત્યેક અંક 9 એ હોય છે. 9 હોય છે. જે કોઈ સંખ્યા આપી છે. હવે વિશિષ્ટ સંખ્યા એટલે કેવી સંખ્યા? જેમ કે હું તમને એવું કહું કે એક અંકની મોટામાં મોટી સંખ્યા. તો એક અંક આપણે લખતા હોય તો એક અંકમાં છેલ્લામાં છેલ્લો અંક કયો આવે? એ મોટામાં મોટો અંક કહેવાય. અંશ એક જ અંક, માત્ર એક જ અંક 9. 9 છે છેલ્લામાં છેલ્લો અંક છે એટલે મોટામાં મોટો અંક કોણ થયો? 9. એટલા માટે એક અંકની મોટામાં મોટી સંખ્યા તો કોણ? 9. હવે હું તમને એવું પૂછું કે બે અંકની મોટામાં મોટી સંખ્યા, બે અંકની અને મોટામાં મોટી સંખ્યા તો કઈ આવશે? નીલમ, બે અંકની મોટામાં મોટી સંખ્યા એટલે કે છેલ્લામાં છેલ્લો અંક 2 અંક વાળો. દર્શન 99. રાઈટ. 99 ઇંગ્લિશમાં એમ કહી શકાય. હવે એમ પૂછું કે 3 અંકની મોટામાં મોટી સંખ્યા તો કઈ બનશે? કોણ કહેશે? પરેશ 999. રાઈટ. 999 એટલે કે 999 ગુજરાતીમાં 4 અંકની મોટામાં મોટી સંખ્યા. હવે તો લગભગ બધા લાઈટ થઈ જાય. મોટામાં મોટી સંખ્યા તો કઈ બનશે? સરસ, ગુડ વર્ક પ્રતીક. રાઈટ. 9999. પછી એવું પૂછે કે 5 અંકની મોટામાં મોટી સંખ્યા તો કઈ બનશે? શું વાત છે? બોલો ખુશીબેન. 99999. બરાબર છે. 99999. હવે અહીંયા તમે જુઓ, હજે લઈ શકાય પણ હવે તો તમારી રીતે તમને આવડે. અને બીજું એ કે લગભગ આપણને અહીંયા સુધી પૂછે પછી વધારે લાંબુ પૂછે નહીં, અને પૂછે તો આવડે જ તે. બરાબર. શું થયું? જો એક અંકની મોટા મોટી સંખ્યા કીધી તો એક વખત 9 આવ્યું. સમજાય છે? 2 અંકની મોટા મોટી સંખ્યા કીધી તો 2 વખત 9 આવ્યું. 3 અંકની મોટા મોટી સંખ્યા કીધી તો 3 વખત 9 આવ્યા. 4 અંકની કીધી તો 4 વખત, અને 5 અંકની કીધી તો 5 વખત. તો મૂળ શું થયું કે જે મોટામાં મોટો અંક છે એ જેટલા અંકનો કે એટલી વખત એને લખવાનો. 1 અંકનો કે તો 1 વખત 9 લખવાનો, 2 અંકની કે તો 2 વખત 9 લખવાના, 3 અંકનું કે તો 3 વખત 9 લખવાના, 4 અંકનું કે તો 4 વખત 9 લખવાના, અને 5 અંકનું કે તો હવે 6 અંકનું કે તો 7 અંકનું કે તો આવડે કે ન આવડે? સમજાય કે ન સમજાય? તો મોટામાં મોટી સંખ્યા આપણે યાદ કઈ રાખવાની? 9. ખાલી 9 એક યાદ રાખો એટલે બધી સંખ્યા આવડે. આવડે કે ન આવડે? તમને પ્રશ્ન એમ પૂછવો હોય કે 5 અંકની મોટામાં મોટી સંખ્યા નીચેનામાંથી કઈ છે, એમાં ઓપ્શન તમને આ આપ્યો હોય, તમને આવડે કે ન આવડે? આવડે ને? પછી તમને કોઈ પણ સંખ્યાનું કીધું હોય તો આવડે કે ના આવડે? કે 3 અંકની કે 4 અંકની કે 5 અંકની 2 અંકની. પછી તમને એવું કે ભાઈ 1 અંકની મોટા મોટી સંખ્યા તો આપણે કઈ? પછી એવો પ્રશ્ન પૂછે કે કઈ સંખ્યાને પુનરાવર્તન કરતા સૌથી મોટામાં મોટી સંખ્યા બને, તો કયો અંક પુનરાવર્તન પામે છે? તો કે 9. જ્યાં જ્યાં જો ત્યાં બધે કઈ સંખ્યા પુનરાવર્તન પામી છે? એટલે કે 9 ને પુનરાવર્તન કરવાનો થાય. 9 મોટામાં મોટો અંક છે, એને તમે જેટલી વધુ વખત લખો એટલા અંકની સંખ્યા મોટા મોટી બને. સમજાય?